નમસ્કાર દર્શક મિત્રો, પોતાને મળેલા ઉચ્ચ પદનો ઉપયોગ સમાજના કલ્યાણ માટે જો કોઈએ કર્યો હોય તો તે સરદાર વલ્લભભાઈ પટેલ છે. સરદાર વલ્લભભાઈ પટેલ એક પરોપકારી પુરુષ હતા. બહાને બનાના તો કાયરો કા કામ હૈ, બહાને બનાના તો કાયરો કા કામ હૈ, બહાદુર તો ખુદ રાસ્તા બનાતા હૈ, બહાદુર તો ખુદ રાસ્તા બનાતા હૈ. ચીનના સમ્રાટે એક મહાત્માને પ્રશ્ન પૂછ્યો કે આ દુનિયામાં સર્વશ્રેષ્ઠ કોણ છે? ત્યારે તે મહાત્માએ ખૂબ સુંદર જવાબ આપ્યો. તેમણે કહ્યું કે આ દુનિયામાં જે વ્યક્તિ પોતાના અંગત સ્વાર્થ માટે નહીં પરંતુ બીજા લોકોના લાભ માટે પરિશ્રમ કરે છે તે જ સર્વશ્રેષ્ઠ છે. સમગ્ર રાષ્ટ્રોમાં ભારતને ગૌરવ અપાવનાર સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિએ જ્યારે મને અવસર મળ્યો છે ત્યારે હું તમને સરદાર વલ્લભભાઈ પટેલનો એક પ્રસંગ સંભળાવીશ. આજના પ્રસંગનો મારો વિષય છે સરદારની નિસ્વાર્થ ભાવના. સરદાર પટેલના પુત્ર ડાહ્યાભાઈ, તેમના મોટા દીકરા બિપિનને વેકેશન ચાલતું હતું. વેકેશન દરમિયાન ક્યાં ફરવા જવું તેનું આયોજન ચાલતું હતું. બિપિનના એક પિતરાઈ ભાઈએ સૂચન કર્યું કે આ વખતે આપણે ચાલો ને દિલ્હી ફરી આવીએ. ત્યારે દાદા અત્યારે ભારતના નાયબ વડાપ્રધાન અને ગૃહપ્રધાન છે, તેથી આપણને સુખ સગવડતાઓ પણ ખૂબ સારી મળશે અને સરસ રીતે દિલ્હી જોવાઈ જશે અને દાદાને પણ મળી શકાશે. બિપિનભાઈ પોતાના બધા જ પિતરાઈ ભાઈઓ સાથે દિલ્હી પહોંચી ગયા. સરદાર દરરોજ સવારે ફરવા માટે બહાર નીકળતા. સરદાર ફરીને પરત આવે તે પહેલાં તો બધા જ બાળકો નાહી ધોઈને તૈયાર થઈ ગયા હતા. આ બધા બાળકો ક્યારે દિલ્હી આવી ગયા તેની સરદારને ખબર જ ન રહી. સરદાર જ્યારે ફરીને પરત આવ્યા ત્યારે તેમણે બધા જ બાળકોને જોયા. પછી સરદાર અને બધા જ બાળકો નાસ્તાના ટેબલ ઉપર નાસ્તો કરવા માટે ગોઠવાઈ ગયા. સરદારે સીધો જ પ્રશ્ન કર્યો કે કેમ બાળકો, સાવ અચાનક કેમ અહીંયા આવવાનું થયું? કોઈ માંદું છે કે શું? બિપિને જવાબ આપતા કહ્યું, ના દાદા, કોઈ જ માંદું નથી. તમને ઘણા સમયથી મળાયું ન હતું અને અમારે વેકેશન પણ ચાલતું હતું, તેથી અમે તમને મળવા આવ્યા છીએ. સરદારે કહ્યું, બહુ સારું થયું, હું પણ ઘણા સમયથી તમને નહોતો મળ્યો. સારું, હવે તમે બધા જ વળતી ટ્રેનમાં પાછા જતા રહેજો. બીજું કાંઈ તમારે કોઈ જરૂર હોય તો કહો અને કોઈ કારણ વગર તમારે અહીંયા આવવું નહીં. દાદાની આ વાત બાળકોને કડવી ન લાગે તેથી સરદારે જરા ફોડ પાડીને વાત કરી. બાળકો, તમે હજુ બહુ નાના છો. તમારો અહીંયા આવવા પાછળનો કોઈ ખરાબ ઈરાદો તો ન હોય, પણ બીજા લોકો તમારો ગેરલાભ ઉઠાવે એ મને ન ગમે, તેથી તમને અહીંયા આવવાની મનાઈ કરું છું. આમ પોતાના ઉચ્ચ પદનો ઉપયોગ અંગત સ્વાર્થ માટે કે પોતાના સગા વહાલાઓ માટે ન થાય ત્યારે ખરેખર એ પદ તેને ધારણ કરનાર વ્યક્તિને લીધે શોભી ઉઠે છે. અંતે દર્શક મિત્રો, આપણા પદનો ઉપયોગ અંગત સ્વાર્થ માટે કે સગા વહાલાઓ માટે ન કરવો જોઈએ. આપણી પદવી ક્લાસરૂમના મોનિટરની હોય કે પછી કોઈ મોટા રાજકારણીની હોય, તેનો ઉપયોગ અંગત સ્વાર્થ માટે ન કરવો જોઈએ. આમ કહીને હું મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત. મારે સમગ્ર દેશના નાગરિકોને જણાવવું છે કે સરદાર વલ્લભભાઈ પટેલ જેવા પણ આપણા ક્રાંતિવીરો હતા. તેથી જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક અને શેર કરજો.